हेलो दोस्तों, बेबी टेलर में आपका स्वागत है। आज આપણે 4Truckનું બ્લાઉઝ સીવવાનું છે, તો એના માટેનું આપણે કાપડ લઈ લીધું છે। આ આપણે આગળનો ભાગ છે, આ આપણે પાછળનો ભાગ છે, આ આપણી સ્લીવ છે અને આ આપણે નીચેનો યોગ છે। તો આપણે બધું કટિંગ થઈ ગયું છે અને હવે આપણે સિલાઈ કરીશું। सिलाई रिलेटेड वीडियो, अगर आपको कटिंग नो वीडियो चाहिए तो आप कमेंट करके बताइएगा दोस्तों। આપણે अस्तर ચડાવવા માટે આવી જ રીતે બે ભાગ રાખવાના। સામે આ ગળાનો આકાર છે, વ્યવસ્થિત આપણું अस्तर બેસે। હવે આપણે अस्तर ચડાવીશું। આવી જ રીતે આપણે અસ્તરની સિલાઈ લેતા જઈશું। બે ભાગ આવી જ રીતે અસ્તર આપણે તૈયાર કરી નાખવાનું છે। આવી જ રીતે બે ભાગને આપણે તૈયાર કરી નાખશું। હા, એક્સ્ટ્રા અસ્તર આપણે કટિંગ કરી લઈશું। આવી જ રીતે એક્સ્ટ્રા અસ્તર છે ને આપણે બધામાં જારી કોઈ કટિંગ કરી લેવાનું રહેશે। આ બે સાઈડના અસ્તર આપણા સડી ગયા છે। હવે આપણે યોગનું અસ્તર ચડાવીશું। બે સાઈડના અસ્તરને આપણે આવી જ રીતે યોગમાં સિલાઈ લગાવી લેવાની રહેશે। એમાં એક્સ્ટ્રા અસ્તર આપણે કટિંગ કરી નાખશું। હવે આપણે આ પાછળના વાહાના ભાગને આપણે અસ્તર ચડાવી લઈશું ચારે બાજુ। જોઈ શકશો દોસ્તો, ચારે બાજુ આપણે આવી જ રીતે સારી કોર સિલાઈ મારી દઈશું। આવી જ રીતે સિલાઈ મારી દઈશું। પાછળના ભાગનું કટિંગ થઈ ગયું છે, જોઈ શકશો। બાયુમાં આપણે પટ્ટી લગાડવાની છે, તો આવી જ રીતે પટ્ટી લગાડી દઈશું। બે બાજુ આવી રીતે આપણે તૈયાર કરવાની રહેશે। આવી જ રીતે બે બાજુને આપણે તૈયાર કરી લઈશું। આવી જ રીતે બે બાજુમાં આપણે લેસ મેકાઈ ગઈ છે, જોઈ શકો છો દોસ્તો। આવી જ રીતે આપણે 4Truckને નીચે લગાવી લીધું છે। જોઈશું સિલાઈ લઈ લેવાની રહેશે। આવી જ રીતે આપણે સિલાઈ લગાવીને બતાવીશું। આપણો એક ભાગ તૈયાર થઈ ગયો છે। જો આવી જ રીતે બે ભાગ આપણે તૈયાર કરી લેવાના રહેશે।
જોઈ શકશો આ આપણા 2 ભાગ તૈયાર થઈ ગયા છે 4 ટક્સ. હવે આપણે નીચે યોગ મૂકીશું. બે સાઈડના ભાગને આપણે સિલાઈ મારી લઈશું. હવે આપણે હૂક પટ્ટી મૂકીશું. અહીંયા હૂક પટ્ટી અને આઈ પટ્ટી બે સાઈડ લગાવી દેવાની રહેશે. પલટાવીને કિનારીએ સિલાઈ આપણે મારી લઈશું. આવી જ રીતે આપણે પલટાવી લઈશું. એક્સ્ટ્રા કાપડ આપણે કટ કરી લેવાનું રહેશે. હવે આપણે હૂક પટ્ટી મૂકીશું. આ આપણે આઈ પટ્ટી મૂકીએ. હૂક પટ્ટી અને પલટાવી નાખીશું. સિલાઈ મારી દઈશું. હવે આપણે પાછળ વાહાના ભાગને આપણે ટક્સ દઈ દઈશું. જેટલો આપણે દેવો હોય એટલો આપણે, જોકે મારે તો 4નું લેવાનું છે એટલે મેં 4નું લીધું. यहाँ 4 पर निशान दे दीशू और अँ थी अपने 150 सिलाई दे दीश. આવી જ રીતે બે સાઈડ સિલાઈ. હવે આપણે શોલ્ડર જોઈન્ટ કરી લઈશું. બે સાઈડના શોલ્ડર આપણે જોઈન્ટ થઈ ગયા છે. હવે આપણે અહીંયા ગળા પટ્ટી આપણે મૂકવાની છે. ગળા પટ્ટી મૂકીશું. આપણે ગળા પટ્ટી માટે પટ્ટી કાપી લીધી છે. હવે એને જોઈન્ટ કરીશું. આવી જ રીતે બધી જોઈન્ટ કરી લેવાની રહેશે. હવે આપણે ગળા પટ્ટી મૂકીશું. અહીંથી આપણે આવી રીતે ફોલ્ડ કરીને રાખશું. જે આ ગોળાકાર છે ને ચીપટી લેતી જવાની. આપણે ગોળાકાર રાખશું ને ત્યાં આપણે ચીપટી પાઇપિંગ મૂકવાની હોય તો ચીપટી ન લેવાની હોય. આવી જ રીતે આપણે ચીપટી લઈ પૂરામાં આવી જ રીતે આપણે મૂકી દઈશું. આવી જ રીતે આપણે ગોળા કરાવીએ ત્યાં સિફ્ટી લેતા જઈશું. આપણે પૂરામાં આવી રીતે સિલાઈ લઈ લેવાની રહેશે. કટ લગાવી દઈશું. આવી જ રીતે આપણે કટ લગાવી દેવાના. હવે આપણે ગળું પલટાવીને સિલાઈ મારી લઈશું. આવી જ રીતે આપણે પૂરામાં સિલાઈ મારી લેવાની રહેશે. હવે આપણે બાયુનું જોઈન્ટ કરી લઈશું. 20 સેન્ટર આપણે નીચાણ કર્યું છે ને
ત્યાંથી લઈશું. અહીંયા 20 મિનિટ લઈશું તો જો વધારે આપણે એક્સ્ટ્રા કટિંગ થયું તો તે સાઈડમાં નીકળી જાય છે. આવી જ રીતે આપણે બે સાઈડની બાજુ જોડાઈ ગઈ છે. હવે આપણે ફિટિંગ લઈશું. यहाँ से लेकर यहाँ तक અહીંથી સિલાઈ લેતા આવશો નીચે સુધી આપણે સિલાઈ લઈ લેશું. પટ્ટી ફોલ્ડ કરી દઈશું આપણે. આવી જ રીતે આપણે પટ્ટી ફોલ્ડ કરવાની. હવે આપણે ફિટિંગ સિલાઈ લઈ લઈશું. બે સાઈડ આવી જ રીતે સિલાઈ મારી દેવાની. પછી ફિટિંગનું માપ લઈને ફિટિંગ કરીશું. હવે આપણે ફિટિંગ સિલાઈ લઈ લઈશું.